હવે તો સૂર્યનારાયણ માથે આવ્યા હો. એક વિક્રમભાઈ ભટ્ટ કરીને છે, એનો કમેન્ટ આવતો હતો. થઈ ગયું રેડી. હવે તો પાણી નીકળશે ને. ટોટલી જગ્યાએથી કેટલો કાઢ્યો જોયું ને. જો મોટર પાછળ આઈશું કર્યું મશીન પાછળ જો. ઓહો આટલું બધું અંદર હતું. હાલો સર્વિસ થઈ ગઈ ને મસ્ત. હવે તો નો વાંધો હોય ને. હવે 1.5-2 મહિના નહીં કરવાની ને. આમ તો મહિને કરી જ નખાય મશીનની સર્વિસ. હા બહુ કચરો છે છોકરાની સર્વિસ કરીએ. હા ના આ બધો છે ને મેલ જમા થયો હોય કપડાનું નીકળે ને બધો એ એટલે એક જ સાઈડ. હવે જો પાઇપ બદલાવાની જરૂર છે. પાઇપ તૂટી ગયો અહીંથી પણ હાજો છે એટલે હાલે રોડ વિલે. હા જો ધારાની મહેંદી. તારા નિશાળે તો નહોતું જવાનું તો કા વેલી ઉઠી ગઈ. માનવ હજી હું તો 8:30 વાગ્યા. પાણીનો વારો હતો એટલે મશીનની થઈ છે સર્વિસ આજે ફૂલ ઓન આખું ખોલીને. તો હાલો થેન્ક યુ. 2000 રૂપિયા બચાવ્યો. હા મારું 2000 બચાવ્યું. આપણે આમે સર્વિસ ઘરે જ કરીએ છીએ ને ખોલીને 1.5-2 મહિના. આજ વખતે થોડોક વધારે ટાઈમ થઈ ગયો. હાલો હા હાલો આ ધારાની મહેંદી મસ્ત દેખાય કા. તો હાલો આ શું કરે ધારા. આ બોલો આનાથી રમવાનું હોય હજી ઘટે. ધારા એ જો વાટકાની લાઈન કરી. એ ભાઈ હવે તો ઉઠ. એ છોકરા હવે તો સૂર્યનારાયણ માથે આવ્યા હો. હાલ ઊભો થા એટલે મારા ઘરના કામ થાય. એ બેન તું વાટકા ભેગા કર હાલ. જો આ નવી થાળી લઈ આવી ને એ અહીંયા રાખી દીધી. હજી લઈ આવી જો આ ધારાનું હાલે ને તો આખી કાંધી ઉતારીને ગોઠવી દે. એ બેન તું આ વાટકા ભેગા કર લે. એ છોકરી જોઈ લે જો ઈ હું મને લે. આ શું કર્યું તારા. એ આમ જોતો ખરી મારે હું આ શું કર્યું માનો ભાઈ. હે હાલો માં દીકરો બધા વાટકા મૂકી દે. હાલ અહીંયા એક વાટકો નથી રહેવા દીધો. જો આખું સ્ટેન્ડ ખાલી કરી નાખ્યું. મને હવે ઉભો થાજો 9 વાગ્યા હો. હા હું બોલી ના કરીને બતાવશે હો. આ ઓછી નથી. બીજો ત્રીજો કઈનો લેવો પડે હોય તો અમે બે ઊભા એટલે નહીં તો આગળ ઠોકી દે તને. ઈ તો તું ભૂલો. આ दिखने में छोटी है वरना ये हमसे भी बड़ी है. કાંઈ ગા બોયલું કેચઅપ કર લે. કાધરા કેચ કર લે કેચ. એ નહીં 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 એ લે. હાલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી. કેમ છો બધા મજામાં. તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. તો સવારના બધા કામ થઈ ગયા છે અને હું થઈ ગઈ છું તૈયાર. તો જય શ્રી રામ તમને બધાને. આજે રામનવમી છે તો આજે રામનવમીનો ઉપવાસ હોય. તો હાલો હવે જોઈએ કે આગળ શું કરવાનું છે. સવારનો તો મેં આગળનો વિડીયો જોઈ લીધો. કેવો લાગ્યો તો કંઈક સવારે આવી મસ્તી હાલતી હોય માનવની ધારાની ને પપ્પાની. તો આ રીતના કંઈક રૂટીન હાલતું હોય સવારનું. તો આજે મેં તમારી શેર કર્યું તો કેવું લાગ્યું. અને અત્યારે જો અહીંયા માનવ જય શ્રી રામ ફોનમાં હચવાનો છે. શું કરે મેસેજ. આ હિન્દુવાદી અમારા બધાના ગ્રુપમાં નાખે મેસેજ. જ્યાં લગી સામેવાળો જય શ્રી રામ નહીં બોલે ને ત્યાં લગી માનવ મેસેજ કર્યા જ રાખશે.
અને ધારા રમકડાથી રમે છે. બસ બસ બસ. અને એને તૈયાર કરવી છે. જય શ્રી રામ. જય શ્રી રામ, જય માતાજી. તો જય સાહેબને સ્વામિનારાયણ. એ ત્રણ ભગવાન હો, માતાજીનો એ વાર કહેવાય. અને ટાઈમ થયો છે 10:15નો. તો હવે જવું છે દુકાને. આજ તો અડધો દિવસ જ દુકાન ખોલવાની છે. બપોર 1 વાગ્યા પછી બંધ છે. અને આજે નીકળવાની છે શહેરમાં શોભાયાત્રા ભગવાન શ્રી રામની. તો એમાંય જવાનું છે. તો એના માટે તો સાહેબે ફૂલ તૈયારી કરી લીધી છે. એ આગળ તમને બતાવીશ વિડીયોમાં કે કેવી તૈયારી કઈ રીતે. ગયા વખતે તો હાવ મગજમાંથી જ નીકળી ગયું કા હતો, પણ મગજમાંથી નીકળી ગયું. તો અને અમે છેલ્લે કંઈક 4:30 કે 5 વાગે ગયા હતા. ને આજે તો જોઈએ માનવ છે એટલે વહેલા જઈએ કે મોડા જઈએ, પણ જાય છે એટલે તમારી ચોક્કસથી વિડીયો શેર કરી. તો તમે પણ મને કમેન્ટમાં કહેજો કે તમારા શહેરમાં તમારા ગામમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળે છે કે નહીં અને કેવી નીકળે. અમારે તો બહુ ધૂમધામથી નીકળવાની છે. ગયા વર્ષ કરતાં પણ આ વખતે થોડુંક એક્સ્ટ્રા બધી તૈયારી છે અને ઉત્સાહ છે, કેમ કે આખું શ્રી રામના નામથી આખું શણગારી દીધું છે. તમે આગળ જોયું વિડીયોમાં કે બધે કેસરી ધજા અને બેનર. તો આવી કંઈક તૈયારી છે. તો હાલો આવી જ રીતના તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને. બધાય બપોરનું ફરાળ કરવા. ફરાળમાં બનાવ્યો છે સાંભાનો ભાત, દૂધી બટેટાનું શાક, કેરી, મરચાં, માંડવીના બી અને શક્કરિયાનો દૂધ ને શક્કરિયા. તો આવી જાવ બધાય ફરાળ કરવા. તો હાલો ફરાળ કરી લઈએ પછી મળીએ. હેલો ફ્રેન્ડ, અત્યારે સાંજના 4:45 વાગ્યા છે અને શ્રી રામની રવેડી નીકળી છે. તો હાલો રવેડીના દર્શન કરી આવીએ અને તમને દર્શન કરાવી દઈએ. અને બધા રેડી જો તો તમને બતાવું. અને અમારો માંડવ તો બન્યો છે બજરંગ દળનો સભ્ય, એટલે તો બજરંગ દળ. વાહ, હાલો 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 નીકળો. ઈ નહીં હાલે જરા બધા યાદ પીળા કપડામાં. હું થોડી એક અલગ છું પણ હાલશે. હાલો કયો? હા ઈ પીળો ભગવો જી કયો. હાલો રાતના 10:30 વાગ્યા છે ને અત્યારે કરવી છે મારે તેલ માલિશ. કેમ કે ઘણા ટાઈમ થયા એક વિક્રમભાઈ ફટકરીને છે એનો કમેન્ટ આવતો હતો કે લાંબા વાળમાં તેલ નાખીને બતાવો, લાંબા વાળમાં તેલ નાખીને બતાવો. તો એટલા તો લાંબા વાળ નથી, પણ હવે ભાઈને મારા વાળ લાંબા લાગતા હોય તો મને કંઈ
ખબર નથી. તો હાલો તેલ માલિશ કરી લેવો ને. શોભાયાત્રામાં ગયા હતા તો ત્યાંથી આવવામાં થોડુંક મોડું થઈ ગયું અને થાકી ગયા હતા એવા. પછી રાતનું જમવાનું બધું કર્યું તો મોડું થઈ ગયું. તો અત્યારે તેલ માલિશ કરી લઉં અને એ ભાઈને આ વિડીયો મળી જાય ને જોઈ લે કે એને જોવું તું તેલ માલિશ કરવાનું. તો હાલો તેલ માલિશ કરી લઉં. ત્યાં લગી તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તેલ માલિશ કરી લીધી છે, વાળે ઓરી લીધા છે અને જેમ વિક્રમભાઈ ભટ્ટને ગમે કે સાડી પહેરીને તેલ માલિશ કરો અને પછી ઉપર બન વારો તો બતાવજો. તો મેં જો તમારી સામે જ અંગૂળો વારી લીધો છે, તેલ માલિશ કરી લીધો. તો કેવો લાગ્યો તમને આજનો બ્લોગ? જો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જાજો. તો ફરી પાછી કાલ મળીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, બાય બાય.